यारी मुर्तदा यारी मुर्तदा। जंगल पहाड़ करते हैं नादे अली अली, मुश्किल को मेरी हल करो, मुश्किल कुशा अली। यारी मुर्तदा यारी मुर्तदा। जंगल पहाड़ करते हैं नादे अली अली, मुश्किल को मेरी हल करो, साहेब अलसर व जमान पर बाबा से बलन सलावत। अल्लाहुम्मा सल्ली अला मुहम्मद व आल मुहम्मद। औलाद सबील अली मिन शैतान लईन रजीम। بسم الله الرحمن الرحيم الحمد لله رب العالمين والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين سيدنا ونبينا مولانا ومولى الثقلين جد الحسن والحسين المكي المدني الهاشمي القرشي اللبتهي التهامي هادينا ونبينا مولانا بالقاسم محمد. أما بعد فقد قال الله عز شانه وقهر سلطانه وقوله الحق. بسم الله الرحمن الرحيم ألف لام ميم ذلك الكتاب لا ريب فيه هدى للمتقين الذين يؤمنون منون بالغيب. صلوات محمد اللهم صل على محمد وعلى محمد. صاحبان ایمان ذات وحده لا شريك خداوند قدوس قرآن مجید فرقان حمید کلام نصیحت و ہدایت میں ارشاد فرمائی چھے ذالک الکتاب لا ریب فیہ ایوی مہان کتاب چھے قرآن جن اندر کوئی شک نی گنجائش نتھی ذالک الکتاب لا ریب کوئی ذرہ برابر پن آپ کتاب نی اندر شک کر کی سکتو جنتھی خدا للمبت تقین ا کتاب جے چھے متقیو ماٹے ہدایت چھے جے تقوی والا لوکو ہوئی چھے پریزگار ہوئی چھے ساچا مومن ہوئی آ لوکو نہ ماٹے آ قرآن ہدایت چھے متقی کونے کہوائے چھے الذین یؤمنون بالغیب جے لوکو غیب اوپر ایمان راکھتا سے حضرت تاجدار انبیاء ختم المرتبت محمد مصطفی صلی اللہ علیہ وآلہ وسلم اللہ صلی اللہ علیہ وآلہ وسلم انشاء
ارشاد فرماوے چھے کہ آجگیا اوپر غیب تھی مراد مارا فرزند ارجمن محمد مہدی آخر الزمان علیہ الصلات والسلام نے غیب تھی اللہ صلی اللہ محمد وآل محمد آئے مبارکانی اندر غیب نو مطلب مارا لادلانی غیبت اوپر ایمان چھے جے امام علیہ السلام نے غیبت پر ایمان رکھتا ہے سے آج لوگو سچا مومن چھے آج لوگو سچا متقی و پرہیزگار چھے عزیزو جتلا امامو چھے جتلا معصومو چھے دریک مارا لوگو نہ مٹے لائق تعظیم چھے واجب الاحترام چھے معصوم اٹلے معصوم પણ જેટલા માસૂમો છે આ માસૂમ અને આ જે વિલાદતની શબ છે જે માસૂમની આ માસૂમનો અંદર એક અર્થ છે એક ફરક છે સીસો ફરક નથી એટલે અવ્વલના મોહમ્મદ ઓસોતના મોહમ્મદ આખરોના મોહમ્મદ વ કુલના મોહમ્મદ પણ જે એક થોડુંક ફરક છે આ શું છે સીસો અલ્લાહ 1,24,000 અંબિયાને મોકલ્યો حضرت آدم صفت اللہ نوح نبی اللہ ابراہیم خلیل اللہ موسیٰ کلیم اللہ عیسیٰ روح اللہ محمد حبیب اللہ جت لام نبیو آئے وہاں اسلام نے تبلیغ کرتا گیا حضرت آدم نے تبلیغ مکمل نہ تھائی حضرت نوح نے تبلیغ مکمل نہ تھائی حضرت عیسیٰ نے تبلیغ مکمل نہ تھائی ایک ایو سمیں آوے چھے جارے حضرت علی ابن ابی طالب نے ولایت نہ اقرار پچھی آئے قرآن نازل تھائے چھلی یوم اکملتو لکم دینکم اتممتو علیکم نعمتی کہ آج تمارو دین مکمل تھائی سبحان اللہ عزیزو جی دین نی اوریجنلیٹی ہتی تیتے سمیں اوپر پن ظاہر نہ تھائی 1,24,000 انبیاؤنی محنت پسار تھے گئی چھے کتلا کافر و رسول نا زمانہ مہتا کتلا منافق و رسول نا زمانہ مہتا کتلا خونخار لوگو درندہ صفت لوگو ہتا جے اماموں نے قتل کرتا تھا امنوں پر ظلم کرتا تھا تو جے دین میں اوریجنل میننگ ہتو آ کائنات نے اندر قائم نہیں تھے سکے آدم علیہ السلام سوچاتا تھا حضرت ادریس حضرت ابراہیم حضرت یعقوب حضرت یوسف حضرت یونس حضرت شیس حضرت شعیب جتلا پر پیغمبر ہوتا چاہتا تھا کہ اسلام نو قانون پھیلائی جائے امن و امان رہے اتحاد رہے بھائی چارگی رہے محبت رہے جتلی بدعتو چھے حرام کاریو چھے ابدو ختم تھی جائے لیکن آدم تھی لین خاتم النبین سدی کوئی سبینہ سمیما آنکھی دنیا ما امن قائم نہیں تھے تمہارا عزیزو جے امن قائم نہیں تھی سکیو تو نبیوں نے محنت حجی رنگ نہ تھی لائیوی نبیوں نے محنت دیکھ نبیوں کر رہا ہتا آنو ریزلٹ حجی بھی ساچی ریتے نہیں مڑیو پر اللہ ارشاد فرمائے چھے لیسحرہ والدین کل ولو کرے المشرکون کہ پروردگار پوتا نہ دین حق نے آکی کائنات پر ثابت کری نے رہسے بھلن کافروں نے منافقوں نے مشرکوں نے بھلن کٹلو ناگوار تھا تو ہوئے تو عزیزو آج ذات والا صفات امام آخر الزمان علیہ السلام و السلام چھے وارث آدم چھے وارث نوح چھے وارث ابراہیم چھے وارث اسماعیل و اسحاق و یعقوب و داؤد و شیس و شعیب و یوسف و یونس چھے جتلا انبیاء چھے تمام نہ تمام نہ وارث حضرت امام آخر الزمان چھے آ کائنات نی اندر دین الہی نے بھی ریت نہ پھیلا سے جے تھی آدم نے تبلیغ پر قائم رہ سے نوح نے تبلیغ پر قائم رہ سے ابراہیم نے تبلیغ پر قائم رہ سے 1,24,000 انبیاؤں نے جے منشا ہتی مقصد ہتو کہ تمام کائنات نے اندر دین اسلام پھیلائی جائے آ امام زمانہ علیہ السلام تھکی قائم سبحان اللہ سبحان اللہ اللہ صلی اللہ محمد عزیزو آ امام میری مہان ذات چھے
જે ઝાત ના ઉપર આદમ થી લઈને ખાતમ નબીન સુધી દર એક માસૂમ નો ભરોસો છે, દર એક માસૂમ નો કોન્ફિડન્સ ઇમામ આખિર ઉપર છે. શહેઝાદે સૈનબ, શહેઝાદે ઉમ્મે કુલસૂમ, કરબલા ના યતીમો, કરબલા ના અસીરો, કરબલા ના શહદા જેટલા છે આ બધા જ ને ઇમામ આખિર ઉપર આસરો ને ભરોસો છે કે આકાએ મે આલ મુહમ્મદ મુનકિરીનો, કાફિરીનો, મુશ્રકીનો, મુલહિદીનો આને જેટલા મુનાફિકો છે આ લોકો થી મારે ખૂન નો બદલા લેશે. આ છે ઇમામ આખિર. અઝીઝો, આ ઇમામ છે કે જેના થકી દુનિયા કાયમ છે, જમીન બરકરાર છે, આસમાન સલામત છે, ચાંદો સૂરજ પોતાની જગ્યા ઉપર કાયમ ઉદાયમ છે. આ દુનિયા જે આજ સુધી કાયમ છે તે અમરુલ્લાહ, હુજ્જતુલ્લાહ, ઇઝનુલ્લાહ એટલે હઝરત ઇમામ મુહમ્મદ મહદી આખરુઝ્ઝમાન અલૈહિ સલાતુ વસલામ. ઇમામ થકી ઇમામ ના વસીલતે કાયમ છે. જે એક સેકન્ડ થી ઓછું જે કોઈ સમય હોય છે એટલા ટાઈમ માટે જે હુજ્જત ખુદા થી દુનિયા ખાલી થઈ જાય, એક માસૂમ દુનિયામાં નહીં રહે તો આખી કાયનાત તહેસ નહેસ થઈ જશે, કાયનાતનો નાશ થઈ જશે. તો હુજ્જત ઇલાહી ગાયબ ની અંદર હિદાયત ફરમાવી છે. અઝીઝો, તારીખમાં છે અઝીઝો એક ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ છે. હઝરત નરજીસ ખાતૂન, હઝરત નરજીસ સલાવાતુલ્લાહ અલૈહા, એક મહાન મોમિના ખાતૂન હતા. તો આના માટે ઉલમા તહરીર કરે છે કે શાહ રૂમ, કૈસર રૂમ ની આ પોત્રી હતા. એમની જો નસલ છે હઝરત ઈસા અલૈહિસ્સલાતુ વસ્સલામ ના જે વસી ખાસ હઝરત શમઉન ઇબને હમઉન સિફા છે, આ એમની ઓલાદ નથી હતા. હઝરત શમઉન ની ઓલાદ નથી, પણ ત્યાર સુધી આ ઈસાઈ હતા, ક્રિશ્ચિયન હતા. આલમે અરવાહ ની અંદર حضرت حضور رحمت للعالمین مولا متقیان علیہ الصلات والسلام جد ماجدہ شہزادی عالمیان حضرت عیسی علیہ السلام نے حضرت شمون بدا ایک جگہ اوپر بیگا تھائے چھے. ایتلا معصوم ایک جگہ اوپر بیگا تھائے چھے نے آ جگہ چھے قیصر روم نو محل. પછી હઝરત સિદ્દીકા તાહરા બિનતે રસૂલ જનાબે નરજીસ ને ઇસ્લામ ની તાલીમ આપે છે. સમજો, ઇસ્લામ ની તાલીમ આલમે અરવાહ ની અંદર રૂહ ભેગા થાય છે, આ નૂર ભેગા થાય છે. આ નૂર નૂર ની અંદર ઇસ્લામ ની તાલીમ હઝરત નરજીસ ને શહઝાદી આલમિયાન આપે છે. હઝરત નરજીસ ઇસ્લામ કબૂલ કરી લે છે, રસૂલ ને ઉપર બયત કરી લે છે. પછી હઝરત રહમતુલિલ આલમીન હુઝુર આખરુઝ્ઝમા હઝરત ઈસા નઝરિયાથી એમના જે વસી હતા એટલે જનાબ નરજીસ ના જે જદ હતા હઝરત શમઉન ઇબને હમઉન સફા, એમના પાસે માંગણી કરે છે જનાબ નરજીસ ની પોતાના દીકરા, પોતાના ફરઝંદ હઝરત ઇમામ હસન અસ્કરી અલૈહિસ્સલાતુ વસ્સલામ. અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલ મુહમ્મદ. હઝરત શમઉન પોતાની દીકરી જેમની ઓલાદ, ઓલાદ મથી ઓલાદ, પછી એમની ઓલાદ જે થાય એના માટે કબૂલ કરી લે છે. અને આલમ ખાબ ની અંદર, સપનાના આલમ, આલમ રૂયામાં હુઝુર રહમતુલિલ આલમીન એક નૂરનો મિંબર બલંદ કરે છે. આ નૂરનો મિંબર બની જાય છે, પછી હુઝુર તશરીફ ફરમા હોય છે, બધા મલાઇકા બેસા હતા.
અને આ મલાઇકા અને અહલે બેત અથાર અલે મુસલામ ના અનવાર મુકદ્દસા ની સામે હુઝુર રહમતુલ આલમીન હઝરત નરજીસ અને હઝરત ઇમામ હસન અસ્કરી અલે મુસલાત વ સલામ ના અબદ બઢાવે છે વાહ સુબહાન અલ્લાહ પછી આ જેટલું મંઝર બ્યા થા તું તું જે જોવા માં આવતું તું હઝરત નરજીસ આ બધાને યાદ રાખ્યા અને ઇસ્લામ કબૂલ કરી અને કુદરતી તોર ઉપર એવું બન્યું કે હઝરત નરજીસ ની શાદી એમનું લગન 11માં ઇમામ અલૈહિસ્સલાતુ વસલામ સાથે થઈ તો આ એટલી મુકદ્દસ જાત છે માદરે ઇમામે આખરુઝ્ઝમાં ઇમામે હસન અસ્કરી અલૈહિસ્સલાતુ વસલામ ઇરશાદ ફરમાય છે અને જનાબે હકીમ એમની ફૂઈ જયા હતા એમનેથી પણ રિવાયત છે એક તો રિવાયત બહુ લાંબી છે તો આ શહઝાદી હકીમા ફરમાવે છે કે મારા ભત્રીજા એટલે ઇમામ વક્ત મને હુકમ આપે છે કે આજની રાત તમે મારા ઘરમાં રોકાઈ જાઓ હુજ્જતુલ્લાહ ને ઝુહુર નો સમય નઝદીક આવી ગયો છે એક અલ્લાહ નો નૂર મારું ઘરમાં પેદા થશે તમારા લાડલા મારા ફરજન મારી જાન તારા ઉપર કુરબાન થાય હું તો ઘરમાં કોઈ પણ એવું માહોલ એવું વાતાવરણ જોતી જ નથી કે તમારી બાયલી ને તમારી સોજા ને તમારી અહલિયામાં કઈ હમલ નો આસાર નુમાયા હોય ઇમામ ફરમાવે છે મારા લાડલા મહેદી આખરુ ઝમાની મિસાલ એમ જ છે જેમ કે હઝરત મૂસા અલૈહિસ્સલાતુ વસલામ ની વિલાદત સુબહાન અલ્લાહ છેલ્લા છેલ્લા સમય સુધી જેમ કે હઝરત મૂસા અલૈહિસ્સલાતુ વસલામ નો અમલ જાહેર નહીં થયો હતો એના જ હિસાબે એમાં જ એવી જ રીતે મારા લાડલાની વિલાદત નો આસાર જાહેર નહીં થશે અઝીઝો તમે હિસ્ટ્રી જે જાણતા હશો તો તમને લુત્ફ આપશે તો હઝરત મૂસા અલૈહિસ્સલામ સાથે કેમ બન્યું હતું ને પછી એમી જ એમ જ હિસાબે હઝરત આખરુઝ્ઝમાં અલૈહિસ્સલાતુ વસલામ સાથે બન્યું હઝરત હકીમા ફરમાવે છે કે હું રાતના સમયમાં નમાઝ શબ પડવા માટે ઊભી થઈ નમાઝ શબ અદા કરી લીધી પછી યકાયક મને હઝરત નરજીસ ખાતૂન બદનમાં શરીરમાં કઈ તગૈયુરનો અહેસાસ થયો એમના શરીરની રંગત જે છે કઈ બદલાઈ જાય છે એમને કઈ તકલીફ થતી હતી એમના માથા ઉપર પસીના પડતા હતા હું એમના પાસે ગઈ અને પોતાની છાતીથી લગાડી લીધી પછી સૂરે કુલ હુ અલ્લાહ ઇન્ના અનઝલના અને આયતલ કુરસીની તિલાવત પડીને એના ઉપર ફૂંકતી હતી દમ કરતી હતી હઝરત હકીમા ફરમાવે છે જે જે રીતે હું તિલાવત કરતી હતી આ શિકા મે નરજીસના અંદરથી એમના પેટમાં જે બચ્ચા હતા એ આ પર તિલાવતની આવાજનો મને જવાબ આપતા જેમ કે હું તિલાવત કરતી હતી આ પણ તિલાવત કરતો હતો જેમ કે હું તો સુરાતની તિલાવત ફરમાવતી હતી આ બચ્ચાની તિલાવતની આઝાન મારા કાન સુધી પહોંચતી હતી એટલી જ વારમાં હું શું જોઉં છું આખો હુજરો જે છે આખા રૂમ જે છે આ એક નૂર થી મુનવ્વર થઈ ગયો છે એટલો નૂર કે હું બીજી કઈ વસ્તુ જોઈ શકતી નથી જ્યારે આંખોમાં થોડું ઠંડક થઈ નૂર ઓછું થયો તો શું જોઉં છું એક નૂરાની ચહેરાનો એક માસૂમ બચ્ચા જમીન ઉપર સજદામાં પડ્યો છે અને આવાઝ બલંદ કરે છે અશહદુ અલ્લા ઇલાહ ઇલ્લલ્લાહ ઇકરાર કરે છે એટલી જ વારમાં મારા કાનમાં આવાઝ આવી ઇમામ ફરમાવે છે એ ફૂપી અમ્મા આ મારા ફરઝનને મન આપી દો ઇમામની ખિદમતમાં આ બચ્ચાને લઈ ગઈ ઇમામ અલૈહિસ્સલામ પોતાના દીકરાને બોસા આપે છે પ્યાર કરે છે અને ફરમાવે છે મારા લાડલા તમે કઈ સાંભળાઓ તમે કઈ બયાન કરો અલ્લાહની કસમ માસૂમની સિફત તો જો તમે ઇમામ ઇરશાદ ફરમાવે છે સૌથી પહેલા માસૂમ તિલાવત કરે છે બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ
ونريد أن نمن على الذين تزعفوا في الأرض ونجعلهم الوارثين اللہ نے تو فقط اتلو جرادو چھے اللہ تو فقط آچاہے چھے جے لوگ کو زمین پر مظلوم بنی گیا چھے کمزور بنی گیا چھے اللہ آ کمزور نے مظلوم لوگوں نے پوتانی حجت بناوے انے آ کی زمین نو وارث بناوی تھے انے پچی حکیمہ અલે રહમ ફરમાવે છે કે ઇમામ ના જમણા બાજુ પર રાઈટ શોલ્ડર ઉપર લખેલું હતું કુરાન ની આયત જાલ હક વઝહક અલ બાતિલ ઇન અલ બાતિલ કાન સહુકા જ્યારે હક આવે છે બાતિલ મટી જાય છે કેમ કે બાતિલ ને એક ને એક દિવસ મટી જવા છે અસીસ અલ્લાહ عزیزو آ امام علیہ الصلات والسلام ظہور تھیو چھے آج نی بہت برکت را چھے بہت فضیلت را چھے خداوند قدوس ارشاد فرماوے چھے کہ جے مانس اللہ نی بارگاہ ما آج نی شب ما دعا کرسے ضرور بضرور اللہ نی دعا نی قبول کرسے امام ارشاد فرماوے چھے اللہ نی طرف تھی اللہ نی جانب تھی ایک منادی ندا پہ چھے چھے کوئی جے مارت تھی استغفار کرے آنے ہوا مانس نی دعا نی قبول کروں اے وہ چھے کوئی جو آج نی شب نہ ماری بارگاہ ما روزی ماٹے دعا کرے آنے ہوں آنے روزی ما ودھارو کری امام نے صدقہ متی چھے عزیزو آج امام جعفر صادق علیہ السلام نے ارشاد چھے کہ تمہیں تمہارا امام زمانہ ماٹے بیجا جے مخالف ہو چھے من دلیل آپو آج لوگوں کہے چھے کہ تمہارا امام نتی تمہارا زمانہ نہ آدھی نتی تو ہم لوگوں نے کہو کہ سورہ قدر مجھے لکھیوں مڑے چھے اِنَّا أَنزَلْنَاهُ فِي لَيْلَةِ الْقَدْرِ وَمَا أَدْرَاكَ مَا لَيْلَةُ الْقَدْرِ لَيْلَةُ الْقَدْرِ خَيْرٌ مِنْ أَلْفِ شَهْرٍ تَنَظَّرُ الْمَلَائِكَةُ وَالرُّوحُ فِيهَا بِإِذْنِ رَبِّهِمْ اَنِ جِ اللَّهِ جَانِبْ تھی حُکم الٰہی تھی ملائکہ نازل تھائے چھے تو آپ کہو کہ ملائکہ کون اوپر دنیا میں نازل تھائے چھے اَنِ جِ کوئی نہ تھی تو نعوذ باللہ قرآن نے آیت کھوٹی چھے اَنِ جِ کوئی چھے تو فقط نے فقط فرزند زہرہ و رسول حضرت امام محمد مہدی آخر الزمان મહાન સાથે કેરાત છે મારા ઇમામ અલૈહિસ્સલામ ઇમામ ફરમાવે છે તમારા વિરોધીઓને દુશ્મનોની દલીલ માટે તમે સૂરે કદરને પેશ કરો અઝીઝો ઇમામ અલૈહિસ્સલામ 5 વર્ષની ઉંમરમાં ગાયબ થયા ઇમામની બે ગાયબત છે એક ગાયબત સુગરા બીજી ગાયબત કુબરા 5 વર્ષ સુધી ઇમામ બદના સાથે રહી રહીને જાહેર થતા હતા સામે આવતા હતા હદીસ ત્યાં સુધી પણ છે કે દુશ્મનોનો બહુ ખોફ હતો એટલા જ માટે ઇમામે આખિરની પરવરિશ એમના ઘરમાં નથી થઈ હઝરત જિબ્રાઈલ અલૈહિસ્સલાતુ વસલામ ઇમામે હસન અસ્કરીના પાસેથી ઇમામે આખિરને આસમાનની બલંદી ઉપર લઈ જતા હતા પરવરિશ انتظام ہتو پرورشنو انتظام ہتو امنی پروان چاہتا انہیں غیبت سغرا بچھونتر ورسودی چالی ہتی جینا اندر 4 امام نا نائب ہتا 4 امام نا وکیلان خاص ہتا جینا نواب اربع کہوا ماوے چھے پہلا حضرت ابن حضرت عثمان ابن سعید بیجا حضرت محمد ابن عثمان ابن سعید تریجا حضرت حسین ابن راو انے چوتھا علی ابن محمد سماری آ 4 امام نا نواب خاص ہتا جارے آ چوتھا نائب امام نا نیابت ادا کرتا تھا ایک دیوس ان پاس ایک رقعہ آوے چھے ایک تحریر آوے چھے ایک لائٹر آوے چھے امام نے بارگاہ تھی تمہارا اوپر تمہارا سلام تھا انے تمہارا بھائیو تمہارا گھر والاوں نا ماتے ہوں صبر نی تلقین آپو چھوں તમને એક હિદાયત છે કે તમારા પછી બીજા કોઈને તમારા વારીસ તમારા એટલે નયાબતના હિસાબે કોઈને જાનશીન કાયમ નહીં કરજો
કેમ કે આજથી 6 દિવસ પછી તમારી વફાતનો સમય આવી ગયો છે. તમે 6 દિવસ પછી આ દુનિયાથી રુખસત થઈ જશો અને આ ભયબતે કુબરાનો સમય ચાલુ થઈ ગયો છે. હવે જ્યાર સુધી અલ્લાહનો હુકમ ખાસ નહીં થશે ત્યાં સુધી હું જાહેર નહીં થશું. અચ્છે ગાયબતે કુબરા અઝીઝો એક વાત કહેવામાં આવી છે કેટલી લંબી ઉંમર માણસને કઈ મળી શકે છે, કેમ થઈ શકે પોસિબલ કેટલી લંબી વધારે ઉંમર હોય. અઝીઝો તો અઝીઝો તમે ઇસ્લામ હિસ્ટ્રીની અંદર જો જો મારા લોકો પર એતરાઝ થાય છે કે ઇમામની પોસિબલ જ નથી એટલી લાંબી ઉંમર મળી શકે, તો કેટલા મોમિનો છે કેટલા કાફીરો છે અલ્લાહ જેમને વધારે કરતા ઉંમર આપી છે. હઝરત લુકમાનને 3,500 વર્ષની ઉંમર મળી હતી, 3,500 વર્ષની ઉંમર. ઔજ બિન ઉનાક કે ઔજ બિન ઔખ જે હતું 3,300 વર્ષની એમની ઉંમર હતી. હઝરત ઝુલકરનૈન અલૈહિસ્સલાતુ વસ્સલામને 3,000 વર્ષની ઉંમર હતી. હઝરત મહલાઈલની 2,600 વર્ષની ઉંમર હતી. હઝરત નૂહ અલૈહિસ્સલામની 1,000 વર્ષની ઉંમર હતી. તો કેટલા એવા માસૂમો છે જેમની ઉંમર વધારે થઈ છે. હવે તમે કાફિરોની અંદર જો ઇબલીસ આજ સુધી જીવતો છે મારા ભાઈ, ઇબલીસ ગાયબ છે, કોઈને આજ સુધી મળ્યું નથી. પોતાની દરેક ખોટા કામને અંદર ઇબલીસના ઉપર લોકો તોહમત આપી દે છે, નેકીના અંદર ઇમામને ઉપર ફઝીલત નથી ધ્યાન કરતા. તો ઇબલીસ આજ સુધી જીવતો છે, યાજુજ ઓ માજુજ આજ સુધી જીવતા છે, દજ્જાલ એ મલૂન આજ સુધી જીવતા છે. અને ઇમામની અઝીઝો નિશાનિયા જે અલામાત છે મને જે મળી છે મારા સુધી જે પહોંચી છે અઝીઝો 280 અલામાત છે અઝીઝો જે નિશાનીએ અલામાત ઝુહૂર અલૈહિસ્સલાતુ વસ્સલામ છે. તો હું તો મને લાગે છે કે 10 પણ અદા નથી કરી શકતો આ સમય ઉપર. તો એક બે અર્ઝ કરું છું અઝીઝો જે તમે સાંભળવાની કોશિશ કરજો, અગર છે તો એક સલાવાત પડીને જવાબ આપો. જ્યારે દુનિયા ઝુલમો જબરથી ભરાઈ જશે, ફિસ્ક ફુજૂર ફિતના અંગેઝીઓ બરપા થશે, તમામ આલમની અંદર નફ્સ પરસ્તી પેદા થશે, દરેક માણસ પોતપોતાનો વિચાર કરતો હશે, બીજા કોઈને કોઈની પરવા ન હશે. આ સમય ઉપર જ્યારે મરગે મફજા થતી હશે એટલે હાદસાતી મોતમાં વધારો થશે. અચાનકમાં કોઈ મરી ગયો, એક્સિડન્ટ થઈ ગયો, બ્લાસ્ટ થઈ ગયો, પ્લેન ક્રેશ થઈ ગયો, ક્યાંય પણ થયું, એક હાદસો થઈ ગયો ને કેટલા માણસો મરી ગયા. આ આખરી જમાનાની અલામત છે. રહી રહીને બેમોસમ વરસાદ થતી હશે, આ આખરી સમયની નિશાની. અને જે જાણ છે આ બેરાવની શબી બનશે, અને બેરાવ જો છે આ જણની શબી બનવાની કોશિશ કરશે, એક એકબીજાની ડ્રેસ પહેરશે, એકબીજાની શકલો શબાહતમાં કોશિશ કરશે. આ આખરી સમયની નિશાન છે. ઇમામ અલૈહિસ્સલામ ઇમામ સાદિક આલે મોહમ્મદ અલૈહિસ્સલાતુ વસ્સલામ થી રિવાયત છે કે મારા ઇમામ મારા ફરઝના ઝુહુરની અલામત હતી છે કે જણ જણના સાથે લગન કરશે, બેરાવ બેરાવના સાથે લગન કરશે, જણ જણના સાથે પોતાની ખાઈશાતે નફસાનીની આગને પૂરી કરશે, બેરાવ બેરાવની સાથે પોતાની ખાઈશાતે નફસાનીની આગને કરશે. અલ્લાહની કસમ ફરઝંદે રસૂલ કેટલા સાચા છે. આ સમયમાં લોકોને ખબર ન હતી આમ કેમ પોસિબલ છે. આજના સમયમાં જ્યારે યુરોપ અમેરિકાની અંદર આ કાનૂન પેદા થઈ ગયો છે આજે જાણવા મળે છે 1400 વર્ષ પહેલા માસૂમની નિગાહે ઇમામત કયામત સુધીના મંઝરને જોતી હતી. ઇમામ ફરમાવે છે આ સમયમાં ઝિના વધારે કરતા હશે, હરામના લોકો એટલે ઝાની બચ્ચાઓ બેતાદાદ પેદા થશે.
થશે, ખોટું વિવાદ ફિતના ફસાદ પેદા થશે, મસ્જિદો આબાદ હશે પણ લોકોના દિલ ઇબાદત ઇલાહીથી ખાલિસ હશે. આ લોકોનું એ મિસાલ હશે જેમ કે એક દરિંદા હોય એના ઉપર એક પાકીઝા જનાવરનું લિબાસ, જેમ કે એક હિરની જે હોય તે હરણ જે હોય તે અઝીઝો આના પાછળ એક ભેડિયા મોજૂદ હોય આ પોતે હરણનું લિબાસ હોય લે. એટલે મુનાફિકતી મુનાફિકત હશે, અંદરના અલગ માણસો હશે બહારથી અલગ માણસો હશે. લોકો પોતાના જબાનથી બીજાઓને દબાવી નાખશે, લોકો પોતાના અમાલથી લોકોને અઝિયત આપશે. આ એવો ખતરનાક સમય હશે જેને અંદર કુરાનની કાંઈ અહેમિયત બાકી નહીં રહેશે, અલ્લાહના કલામની કાંઈ તોકીર બાકી નહીં રહેશે. કોઈ પણ મોમિનનું જલીલ કરવાનું બહુ આસાન થઈ જશે. આ એવો ખતરનાક સમય હશે જ્યારે મોમિનની ઝિલ્લત અને મુનાફિક જાબિરો ઝાલિમની ઇજ્જત વધારે. આજે મચ્છે અઝીઝો જેટલું બડું જાબિર છે, ખોટું છે, ફાસિક છે, ગુનેગાર છે, ગુંડાગર્દી વાળો છે, આ માણસને આજે ઇજ્જત મળી છે. અને જેટલું નેક છે, તસ્બીહ કાઢતું હોય, નમાઝ અદા કરતું હોય, અલ્લાહ રસૂલની વાતો કરતું હોય, આ માણસને કહેવામાં આવે છે અને શું ખબર દીન દુનિયાની અઝીઝો. પછી ઇરશાદ ફરમાવે છે ઇમામ અલૈહિસ્સલામ. બસ તમને 5-7 મિનિટની ઝમત આપું છું અઝીઝો. ઇમામ ઇરશાદ ફરમાવે છે આ સમય ઉપર દજ્જાલનો ખુરૂજ થશે. અઝીઝો દજ્જાલ શું છે? અસલમાં દજ્જાલ દજલથી મુશ્તક છે, એટલે ફરેબકાર. એમનું માનું નામ કાહેતા ઉર્ફ કુત્તામાં છે. આ એક કુત્તામાં અલગ હતી, આ બીજી કુત્તામાં છે. આ મદીને મુનવ્વરાથી 3 મીલના ફાસલા ઉપર એક મકામ હતો, ગામડું હતું તીહ કરીને, તે યેને હે તીહ કરીને ગામડું હતું. હુઝુર રહમતુલ આલમીનના સમયમાં દજ્જાલ મલઊનનો તે ગામડાની અંદર જન્મ થયો હતો. આપણે નાના બચ્ચાઓને એમ હશે કે દજ્જાલ નીકળશે તો હજી સુધી ક્યાંથી મોજૂદ છે આજ પણ. તે સમયમાં વિલાદત થઈ હતી, પેદા થયો હતો આ મલઊન. અને આ કુદરતી રીતે ફાસિકો ફાજીરો ઝાલિમો જાબિર અને એક જાદુગર હતો. એની એક આંખ ન હતી, એક આંખથી આ કાનો હતો, બીજી આંખ એના માથા ઉપર જોવામાં આવતી હતી અને એની પેશાની ઉપર લખેલું હતું અલ કાફિરુ બિલ્લાહ, એટલે અલ્લાહની મુનકિર, અલ્લાહથી ઇનકાર કરવો. આ આનંદ ફાનંદ ની અંદર, આનંદ ફાનંદ એટલે આજ થોડુંક ને આગલા દિવસ જેટલું વધારે, પછી આવતા દિવસે આનંદ કરતા વધારે, આ મોટું થતું જતું હતું. જેટલા બીજા બચ્ચાઓ 3, 10, 8 વર્ષમાં મોટું થાય છે, આ એક દિવસની અંદર મોટું થતું હતું. એક એવો સમય આવે છે જ્યારે આ મોટું થઈ જાય છે, પોતાના જાદુથી ચમત્કારો બતાવે છે અને પછી કહે છે આના રબ્બુકુમ, હું લોકો તમારો રબ છું, તમારો ખાલિક છું, તમારો માલિક છું. હુઝુર રહમતુલ આલમીન આ મલઊનને હિદાયત કરવા માટે હઝરત સલમાન ફારસી, મિકદાદ, અમ્માર યાસીન, બીજા બધા નેક અસહાબ સાથે મકામે તીની ચૌડ પહાડની બલંદી ઉપર, ચોટી ઉપર જાય છે આને હિદાયત કરવા માટે. આ મલઊન હુઝુર રહમતુલ્લાહની હિદાયતને ઠુકરાવી દે છે, કબૂલ નથી કરતો. પછી હુઝુર અલૈહિસ્સલામ પાછા વાપસ આવી જાય છે, પાછા ફરી આવે છે. અમલુન પોતાની તાકાત અને જાદુના હિસાબથી એક મોટું પાયણું મોથું પથ્થર ડુંગરનું પહાડું એના રસ્તા અંદર નાખી દે છે જેથી ઉઝુ શહીદ થઈ જાય, ઉપરથી ગાક કરી દે છે. હઝરત જિબ્રાઈલ અલૈહિસ્સલામ હુકમે ઇલાહીથી નાઝિલ થાય છે અને પોતાના હાથોથી આ પથ્થરને બચાવી દે છે. હુઝુર પાછા ફરી જાય છે મદીના. તો આ મલઊન પાછળથી શું કરે છે? એક લશ્કર તૈયાર કરે છે મદીના ઉપર હમલો કરવા માટે, કેમ કે આ જાદુગર હતો, શેતાની શક્તિઓ હતી એના પાસે અને બીજા માણસો એના ફરેબમાં આવી ગયો હતો.
તો જ્યારે હુઝૂર રહમતુલ આલમીન ના પાસે હઝરત જિબ્રાઈલ આવે છે, યા રસૂલલ્લાહ અલ્લાહ તમને ખબરદાર કરે છે કે આ મલઊન તમારા પાસે હમલો કરવા માટે આવે છે, તમારા ઉપર આ એક મોટી ફોજ લઈ આવે છે. તે સમય ઉપર હુઝૂર રહમતુલ આલમીન દસ્તે દુઆ બલંદ કરે છે, પરવરદિગાર તું આ મલઊન ને તે સમય સુધી આનો જીવતો રાખવાની ઈચ્છા રાખે છે, તે સમય સુધી આ મલઊન ને કેદ કરી લે જેમ કે તારી ઈચ્છા છે. દુઆ રિસાલત કબૂલ થઈ, હઝરત જિબ્રાઈલ અલી સલામ આસમાન ઉપરથી વરી નાઝિલ થયા અને આ મલઊન પોતાની જગ્યા ઉપર ઉભો હતો. આમ ઉભો હતો, હઝરત જિબ્રાઈલ પાછળથી જાય છે અને એના બે ખાંબાઓને પોતાના હાથોથી દસ્ત મુબારકથી પકડી લે છે અને આ મલઊનને હઝરત જિબ્રાઈલ ઉપરની કોર ઉપાડતા હતા. તો આ ખતરનાક મલઊન અને જાદુગર હતો અને બે હાથ પોતાના જમીન ઉપર રાખી દીધો. હઝરત જિબ્રાઈલ એને બલંદ કરતા હતા અને આ મલઊન પોતાના હાથને જમીનની અંદર દાખિલ કરતો જતો. જેટલો હઝરત જિબ્રાઈલ બલંદ કરતા હતા, આ મલઊનના હાથ જમીનમાં દાખિલ થતા જતા હતા. એટલે એક જમીન પસાર થઈ, બીજી જમીન પસાર થઈ, ત્રીજી જમીન પસાર થઈ, એટલે તહતુ સરા સુધી આ મલઊનના બે હાથ પહોંચી ગયા. તેતુ સરા એટલે જમીનની સૌથી નીચલો જે ભાગ હોય છે ને, આ જગ્યા સુધી આ મલઊનના બે હાથ પહોંચી ગયા. હવે એના આગળ કઈ નથી, આ એક શૈતાનની તાકાત છે ને આ રહેમાનની તાકાત હતી. એક એવો સમય આવે છે જે આસમાનની બલંદી સુધી હઝરત જિબ્રાઈલ આને લઈ જાય છે અને આને બીજી પકડવાની કોઈ વસ્તુ ન હતી, આ ત્યાંની માટીને પોતાની મુઠ્ઠીમાં ભરાઈ. પછી હઝરત જિબ્રાઈલ રિવાયત પ્રમાણે હઝરત જિબ્રાઈલ અલ્લાહના હુકમથી તબ્રિસ્તાનની અંદર આ મલઊનને એક ખાસ જગ્યા ઉપર મૂકી દે છે અને આ તબ્રિસ્તાન મે જઈને આ મલઊન આ માટીને હવાની અંદર ફુગાવી દે છે. હઝરત જિબ્રાઈલ પાછા હઝરત રહેમતુલ આલમીનની ખિદમતમાં આવે છે, યા રસૂલલ્લાહ આ મલઊન તો કેદ થઈ ગયું છે, આની જે માટી છે તમારી વફાતથી 970 વર્ષ પછી આ કાયનાતની અંદર ફેલાઈ જશે અને ત્યારથી કયામતના આસાર નમૂદાર થશે, ત્યારથી કયામતની અલામતો પેદા ચાલુ થઈ જશે. તો રિવાયતમાં છે કે જ્યારે ઇમામ મહદી આખરુઝ્ઝમા અલૈહિસ્સલાતુ વસ્સલામ ઝુહૂર ફરમાવશે, અઝીઝો તો આ મક્કા અને મદીનાના દરમિયાન એક વાદી છે, મક્કાથી 30 કિલોમીટર, મદીનાથી 30 કિલોમીટર એક કરિયા છે. આ કરિયામાંથી ઇમામ અલૈહિસ્સલામનું ઝુહૂર થશે. જ્યારે ઇમામ જાહેર થશે, એમના સર ઉપર એક ઝર્દ અમામો હશે, પીલા કલરનો અમામો ઝર્દ. એમને દોષ ઉપર હુઝૂર રહમતુલ આલમીનની એક રિદા હશે, પગના કદમે મુબારકમાં નાલેને રસૂલ હશે. અને રિવાયત મળે છે કે ઇમામ અલૈહિસ્સલામના સામે 4-5-6 ને તાદાદમાં ગેઠા અને બકરી ભેગી હશે. ઇમામ અલૈહિસ્સલામ આ ગેઠા ને બકરીને ખામોશના સાથે કાબે મુકદ્દસાની સમતમાં લઈ જશે. કોઈ માણસ ઇમામને નહીં ઓળખી શકશે. ઇમામ કાબે મુકદ્દસામાં પહોંચી જશે. જ્યારે કાબામાં પહોંચી જશે, રાતનો સમય થશે. પછી હઝરત જિબ્રાઈલ બીજા મલાઇકાના સાથે આવશે. યબ્ન રસૂલલ્લાહ, અલ્લાહ તવાર તમામ કાયનાતને તમારા હાથમાં મિલકિયતની રીતે તમને ઇખ્તિયાર છે અદલો ઇન્સાફ કરવાનો. અઝીઝો પછી હઝરત ફરઝંદે રસૂલ આ જગ્યા ઉપર સજદે શુક્ર અદા કરશે અને પછી હાથ બલંદ કરીને કહેશે, આ મારા મુહિબ્બો અને મારા ચાહવાવાળાઓ, જે અલ્લાહ મારી નુસરત ખાસ ના માટે તમને મુયન કર્યા છે, તમે મારી બારગાહમાં આવી જાઓ. અઝીઝો ચશ્મે ઝદાનની અંદર એટલે આ સમયમાં ઇમામની જબાનથી આવાઝ નીકળશે, લોકો જે જે જગ્યા ઉપર હશે કાયનાતમાં, આ જગ્યા ઉપર ઇમામની આવાજ પહોંચી જશે અને સૌથી પહેલા જે માણસો નીકળશે, આ 313 સંખ્યાને અંદર માણસો હશે. અઝીઝો પછી રાતના સમયમાં
حضرت جبرائیل علیہ الصلات والسلام امام نا دست مبارک اوپر بیعت کرسے پچھی بیجا ملائکہ بیعت کرسے پچھی آتان سو تیر مانسو مومنو امام نا ہاتھ اوپر بیعت کرسے جے مانسو نے نقابہ کہوا مہاوی چھے اٹلی جوار نی اندر سوار نمودار تھے جیسے سورج جارے نکار سے طلوع کر سے سورج نے اندر تھی ایک چہرہ جوا مہاو سے انہیں ایک آواز ہے بھی پیدا تھا سے جی آکھی کائنات نے اندر دنیا نے اندر پھیلائی جیسے انہیں جٹلا مانسو چھے در ایک مانس پوت پوتا نی بھاشا ماں آواز نی سامنی سکسے اللہ نی قدرت تھی جے لوگوں نے آواز نہ تھی آوٹی آلو کو پنٹے آواز نی سامنی سکسے کیا فرزند رسول امام وقت نو ظہور تھے گیو چھو تھے گیو چھے تمہیں لوگو امام نا دست مبارک اوپر بیعت کرو عزیزو پچھی لوگو پوت پوتا نی جگیا تھی چشم زدن نے اندر اٹلے بس آلو کو ویچار کر سے کہ ہمیں لوگ کو امام نے بارگاہ میں پہنچی جا سوں اٹلی جوار میں آلو کو پہنچی جا سے ساتھی پہلا 10,000 امام نے دست مبارک اوپر بیعت کر سے بچی امام علیہ السلام کعبہ مکرمہ تھی نکڑی نے کوفہ میں داخل تھا سے انہیں کوفہ نہ اندر آسم اوپر شام نے کوفہ نہ اندر آسم اوپر نصارہ نہ قبضہ سے عیسائیو نو قبضہ ہسے کرسچن نو قبضہ ہسے آنے آلو کو امام علیہ السلام نا مخالف تھے جیسے کہ ہم انہیں تماری کائیں ضرور نہ تھی تمہیں یہاں تھی نکلی جاؤ تے سمیں اوپر خطرناک جنگ تھسے عزیزو بچی امام علیہ السلام کوفہ نی مسجد ما سوتی پہلی ایک مجلس حسین علیہ السلام برپا کرسے جمنا گریا کلا کو کلاک سودی چالو ہے سے بچی عزیزو ام تو بول لامبو چھے تو تاریخ میں مڑے چھے تے سمیں اوپر اٹلے 18 پچھی دجال ملون خروج تھے سے آ ملون نکال سے انہیں آئے گھدیڑا اوپر سوار تھے سے تمہیں وچار کر سو وچار کر سو عزیزو رہی رہی نے وچار کر سو کہ آجو گھدیڑوں چھے انہیں لمبائی 21 نہیں ہسے اٹلے اگر ایک میل نے تم 1 سمجھو تو 21 نہیں لمبائی نہیں ہسے آنے اینا ایک کان تھی بیجا کان نے چڑھائی 40 نیچے عزیزو آنے اینی چھے اونچائی چھے اونچائی چھے 91 نہیں اینی اونچائی ہسے آنے بے کانوں نے اندر کٹلی مخلوق موجود ہسے آنے پوتا نہ جادو تھی یہ نہ جمڑی بازو نے ڈابی بازو ایک ایک پہاڑ ہسے آنے جے رائٹ ہینڈ میں پہاڑ ہسے ڈنگر ہسے ان اندر پھول پھلواری جھرناؤں نہر نے خوشبو نے میوہ موجود ہسے بیجی کور سرپ نے بچھوئی بھی آنے آگ موجود ہسے آگ ملعون 40 نہ اندر آکھی دنیا نو پھیرا کر سے آکھی دنیا گھومی جا سے آنے در ایک مانس نے گمراہ کر سے کہ ہوں تمارو خدا چھوں ہوں تمارو مالک چھوں ہوں تمارو راضی چھوں جی ماری اطاعت نہیں کر سے آ مانس نے جہنم میں داخل کر سوں آجو ماری جہنم چھے جی مانس اقرار کر سے تو آ مانس نے ماری جنت میں داخل کر سوں آ ماری جنت چھے عزیزو آ ملون نو خروج وہ سمے میں ہسے جارے لوگ ایک وقت نے روٹلی ماٹے پوتا نے اولاد نے بیچی سے اے وہ خطرناک وقت مازیزو جے امی دنیا پر ہسوں تو مارو ایمان نسوں تھسے امام آخیر نہ ماٹے امام جعفر صادق علیہ الصلوۃ والسلام ارشاد فرمالے چھے مارا لاڈلا فرمد نہ ظہورا سمے مہسے جارے مارا شیاو نہ اتلو امتحان لے وہ ماو سے کہ اکثر کرتا لوگو امام نہ ظہور میں شک پیدا کروا لگ سے انہیں آ ایمان تھی کھوائی جسے تو عزیزو پروردگار در ایک مومن مومنہ نے باپ کے چار دم آسمین آئی میں اتھار شہدہ کربلا سیرہ کربلا علیہ السلام امام علیہ السلام نہ ظہور نہ اوپر ایمان نے قائم رکھے پروردگار تن نے چار دم آسمین شہدہ کربلا سیرہ کربلا علیہ میں اتھار علیہ السلام نواستہ ہوں جنہوں کو پریشان حال ہوئے آلو کو نہیں پریشانی نے جو مقروض حالو کنے قرصی نجات فرما جب اولاد والو کنے اولاد صالحات فرما جب مصیبت زدہ والو کنے مصیبت تھی رہائیت فرما
મારા દરેક ગુનાને સગીરો કબીરોને માફ ફરમા. અમોને ઇલ્મે આલે મુહમ્મદ તૌફીકાત આલે મુહમ્મદ હિદાયત અહલે બેત તથા આલે સલામ પરવર કરવાની તૌફીક અતા ફરમા. જે લોકો બીમાર હાલ વાળા લોકોને શિફાય કુલ્લી અતા ફરમા. બિલખુસૂસ જે મારા આઈઝા પ્રભા વાલે દેના દુનિયા થી રુખસત થઈ ગયા છે એમની મગફરત પછી જવારે માસમી મેં જગ્યા અતા ફરમા. મારા અહબાબ વાલે દેના આઈઝા અકરબા બામા લોલમાં જે મોજૂદ છે આ લોકો સાહે ઉમ્ર દરાસ ફરમા. જે લોકો હજુ ઝિયારત ની તમન્ના રાખતા હોય આ લોકોને હજુ ઝિયારત થી મુશરફ ફરમા. બિલખુસૂસ જે મુસાફરીન હોય આ લોકોને સલામતી ને સાથે એમને વતન પાછા ફરવાની તૌફીક અતા ફરમા. કુલ ખિતા برمن ومان قائم فرمان مؤمنون مسلمين درمیان اتحاد و اتفاق قائم فرمان. بالخصوص جگیا و پرشیان اہل بیت قرار موالیان حیدر قرار موجود ہوئے آلو کو نجان و مال عزت و آبرو نے حفاظت فرمان. مارا امام نے ظہور مت عجیل فرمان. امون امام نے ساچا ناصر و مددگار میں شمار فرمان. آمین بحق محمد و آلہ الطاہرین. ایک مؤمنہ رینیون میں بیمار چھے અને આના માટે ને બીજા જે મારા અહેબાબ મુમિનીન શિયાન અહેલે બેત કરાર હોય આ લોકોની શિફાય કામિલા માટે બહક્કે સૈયદ સાજ્જાદ બહક્કે આબિદ બીમાર બહક્કે શહઝાદી ફાતેમા સુગરાના સદકામાં પરવરદિગારની બારગાહમાં પાંચ વખત અમે યુજી મરિયમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અમ્મા